હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ તુરિયાનું એકદમ નવી રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય એ રીતે શાક બનાવવાની રેસીપી. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હો તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બાજુમાં એક બેલ આઇકન આવશે એ જરૂરથી પ્રેસ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તુરિયાનું શાક બનાવવા માટે અહીંયા મેં 4 નંગ તુરિયા લીધા છે અને ધોઈ આ રીતે છાલ કાઢી લેવાની છે અને આપણે તુરિયાને ટેસ્ટ કરી લેવાના છે. ઘણીવાર તુરિયા કડવા હોય છે. ત્યારબાદ હવે આપણે તુરિયાને આ રીતે મોટા પીસીસમાં કટ કરવાના છે. બરાબર, આ ટાઈપના જ મોટા પીસીસમાં કટ કરીશું. હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ તુરિયાને આ રીતે મોટા પીસીસમાં કટ કરી લીધા છે. એને આપણે સાઈડમાં રાખીશું અને એક પ્લેટ લઈશું. ત્યારબાદ આપણે તુરિયાને ચાકુ વડે વચ્ચેથી આ રીતે ભાગ કરશું. ધ્યાનમાં રાખવું, આપણે 2 અલગ ભાગ નથી કરવાના, આપણે ખાલી એક કટ લગાવવાનો છે અને આ રીતે આપણે બધા જ તુરિયાને કટ કરી લેવાના છે. આ રેસીપી તમને બધાને ખૂબ જ પસંદ આવશે, તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. તો અહીંયા મેં બધા જ તુરિયા કટ કરી લીધા છે. હવે આપણે સાઈડમાં રાખીશું અને એક પ્લેટ લઈશું. તેમાં આપણે અડધું ટમેટું મેં એકદમ ઝીણું સમાર્યું છે એ ઉમેરીશું. સાથે અહીંયા મેં 1/4 કપ જેટલા શીંગના દાણાનો ભૂકો લીધો છે. ત્યારબાદ આપણે 1/4 કપ જેટલી સેવ ઉમેરીશું. તો સેવ તમારી પાસે જાડી ઝીણી જે પણ હોય તમે એનો યુઝ કરી શકો છો. તો અહીંયા મેં 1/4 કપ જેટલી સેવ ઉમેરી છે. સાથે આપણે લસણની ચટણી ઉમેરીશું. તો 1 મોટી ચમચી જેટલી લસણની ચટણી ઉમેરવાની છે. અને કઈ રીતે બનાવવાની એની રેસીપી ઓલરેડી શેર કરી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેક કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી થોડી કોથમીર ઉમેરીશું અને સાથે આપણે અડધું લીંબુ નીચોવશું. મસાલો થોડો ખાટો મીઠો બનાવવા માટે થોડી ખાંડ ઉમેરીશું અને અડધી નાની ચમચી આપણે તેલ ઉમેરીશું. તમે સેવ તુરિયાનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ એકવાર આ મારી રીતથી બનાવીને ટ્રાય કરજો. આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે અને વારંવાર તમે આ જ રીતે બનાવશો. હવે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ આપણો બની ગયો છે. હવે આપણે આ જે મસાલો છે એને તુરિયામાં સ્ટફ કરવાનો છે. તો તુરિયા લઈશું આપણે અને 1 બાય 1 તુરિયામાં આપણે આ મસાલો ભરશું. તમને મારી આ નવી રીતથી સેવ તુરિયાનું શાક બનાવવાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. સાથે તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં જરૂરથી શેર કરજો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા જ તુરિયામાં મસાલો ભરી દીધો છે અને થોડોક મસાલો બચ્યો છે આપણે શાકમાં ઉમેરીશું. તો હવે આપણે શાક બનાવીશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું. તેમાં 2 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી રાઈ ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. રાઈ જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે જે ભરેલા તુરિયા હતા એ તેલમાં ઉમેરી દઈશું અને લગભગ 1 થી 2 મિનિટ સુધી સાતળી લઈશું. રેસીપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. આ શાકનું ટેક્સચર, એની ગ્રેવી એટલી સરસ બને છે કે તમને જોઈને જ બનાવવાનું મન થઈ જશે. તો લગભગ 1 થી 2 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે તુરિયાને સાતળતા. હવે આપણો જે મસાલો બચ્યો હતો ને એ મસાલાને આપણે ઉમેરી દઈશું. એને પણ એકદમ સારી રીતે મિક્સ કરશું. તમને મારી આજની રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે કવર કરશું અને કવર કરીને વધુ 2 મિનિટ આ રીતે જ આપણે કૂક કરશું. 2 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે ફરીથી આપણે એકવાર બરાબર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું. તો પાણી અહીંયા એપ્રોક્સિમેટલી મેં 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. હજુ રિક્વાયરમેન્ટ લાગશે તો આગળ ફરીથી ઉમેરીશું, પણ અત્યારે મેં 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરી આપણે બોઇલ આવવા દેવાનો છે અને ત્યારબાદ આપણે થોડું આ રીતે હળવે હાથે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી ફરીથી આપણે કવર કરીને લગભગ 5 થી 7 મિનિટ સુધી કૂક કરશું. 5 થી 7 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ગ્રેવીમાં બોઇલ આવી ગયો છે. તુરિયાને આપણે ચેક કરશું, પણ તુરિયા મને થોડા કાચા લાગે છે. તો ફરીથી આપણે ઢાંકી વધુ 5 મિનિટ સુધી શાકને થવા દેવાનું છે. તો લગભગ 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો ગ્રેવી ખૂબ જ સરસ થીક થઈ ગઈ છે. તેલ ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે
અને હવે આપણે તુરિયાને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ચાકુ જાય છે, એનો મતલબ કે તુરિયા એકદમ પરફેક્ટ આપણા ચડી ગયા છે. હવે આપણે ઉપરથી ધાણાભાજી ઉમેરીશું. તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો પણ કરી શકાય. તો ક્યારે ના બનાવ્યું હોય અને જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમા ગરમ સેવ તુરિયાના શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.